હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 22મી ડિસેમ્બરના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે તમને ટેલિગ્રામ ચેનલ મળી જશે. બાકી આપણા કરંટ અફેરની પીડીએફ લેવી હોય તમારે તો તમે આપણું પીડીએફ સબસ્ક્રિપ્શન લઈ શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર પીડીએફ સબસ્ક્રિપ્શન માટેની લિંક મળી જશે. તમે 3 મહિના, 6 મહિના, 12 મહિના અથવા તો 24 મહિના માટે છે સ્ટાર એજ્યુકેશનનું પીડીએફ સબસ્ક્રિપ્શન લઈ શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, જે પણ પ્લાન અનુકૂળ આવે તમારી અનુકૂળતા મુજબ લઈ શકો છો. આ ઉપરાંત આ પીડીએફ સબસ્ક્રિપ્શન હેઠળ છે તમને શું શું મળશે એ પણ કહી દઉં. 4 વીકલી મેગેઝિન આવશે, 1 મંથલી મેગેઝિન આવશે, એટલે 1 મહિનાની અંદર કુલ 5 પીડીએફ તમારા ઈમેલ આઈડીમાં આવશે. અને જે તારીખથી લેશો એ તારીખ પછીના કરંટ અફેરની પીડીએફ તમને મળતી રહેશે. ઓકે, તો એ પહેલાની પીડીએફ નું શું કરવાનું? તો એ પહેલાની પીડીએફ માટે છે તમને છેલ્લા 12 મહિનાના કરંટ અફેરની પીડીએફ માટે અત્યારે એક મસ્ત મજાની ઓફર છે. 199 રૂપિયામાં તમને છેલ્લા 12 મહિનાની કરંટ અફેરની પીડીએફ મળશે. એટલે કે જાન્યુઆરી 2021 થી લઈ ડિસેમ્બર 2021 સુધીના તમામ કરંટ અફેર છે કવર થઈ જશે એમાં. ઓકે, તો 31 ડિસેમ્બર 2021 સુધી આ પ્રાઇસ વેલિડ રહેશે. ત્યારબાદ આમાં તમને વેરિએશન જોવા મળશે. વધુ માહિતી માટે વેબસાઇટની મુલાકાત લેવી www.stareducationbyhardikchadba.com અથવા આપણો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે એનો પણ સંપર્ક કરી શકો છો. 9427207162 વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે, એટલે વોટ્સએપથી કોન્ટેક્ટ કરવાનો રહેશે. ચાલો તો શરૂ કરશું આજના 22મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? રાષ્ટ્રીય ગણિત દિવસ છે આજે જ છે, 22મી ડિસેમ્બરે. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. 22મી ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવે છે, નેશનલ મેથેમેટિક્સ ડે. રાષ્ટ્રીય ગણિત દિવસ અથવા તો નેશનલ મેથેમેટિક્સ ડે ક્યારે ઉજવાય? 22મી ડિસેમ્બરે. 22 ડિસેમ્બર 2021ના રોજ આની ઉજવણી કરવામાં આવેલી. અને શ્રીનિવાસ રામાનુજન છે, બરાબર, એમના જન્મદિવસને આપણે શ્રીનિવાસ રામાનુજન છે એમનો જે જન્મદિવસ છે આપણે રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર. અને શ્રીનિવાસ રામાનુજમ છે એની 2021ના રોજ 134મી જન્મ જયંતિ છે. કેટલામી છે? 134મી જન્મ જયંતિ છે શ્રીનિવાસ રામાનુજનની. અને આપણે રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણીની શરૂઆત ક્યારે કરી? રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણીની શરૂઆત કરી વર્ષ 2012 થી, બરાબર. વર્ષ 2012 થી રાષ્ટ્રીય ગણિત દિવસની આપણે ઉજવણીની શરૂઆત કરી છે. અને બાકી શ્રીનિવાસ રામાનુજન છે એમના જે જન્મદિવસને આપણે રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવીએ છીએ. તો એમનો જે જન્મ છે, બરાબર, એ ક્યારે થયેલો હતો? 22મી ડિસેમ્બર 1887ના રોજ. 22 ડિસેમ્બર 1887ના રોજ એમનો જન્મ થયેલો હતો. અને બાકી ક્વેશ્ચન એમ પણ પૂછે કે વિશ્વ ગણિત દિવસ, ઓકે, વિશ્વ ગણિત દિવસ ક્યારે ઉજવાય એવું પૂછે તો 4 માર્ચે. 4 માર્ચે વિશ્વ ગણિત દિવસ ઉજવાય છે. અને 22મી ડિસેમ્બરે રાષ્ટ્રીય ગણિત દિવસ ઉજવાય છે. તો આ ખાસ યાદ રાખજો. કદાચ વિશ્વ ગણિત દિવસ પૂછે તો 4 માર્ચ, અને જો રાષ્ટ્રીય ગણિત દિવસ પૂછે તો 22મી ડિસેમ્બર. ઓકે, આ પ્રશ્ન ઉપર ફોકસ વધારે કરું છું કે આમાં મિસ્ટેક થઈ શકે છે, કેમ કે વિશ્વ ગણિત દિવસ ઘણીવાર પૂછતા હોય તો આપણા મગજમાં 22 ડિસેમ્બર હોય ને, ત્યારે ઓપ્શનમાં 22 ડિસેમ્બર પણ આપેલું હોય ગણિત દિવસ એટલે, પણ વિશ્વ ગણિત દિવસ પૂછેલું હોય તો ખાસ ધ્યાન રાખજો 4 માર્ચ આવશે. ઓકે, ચાલો એના પછીનો ક્વેશ્ચન છે તમિલ થાઈ વસ્તુ એ ગીત છે એને કયા રાજ્યની સરકારે પોતાનું રાજ્ય ગીત જાહેર કર્યું છે? તમિલ થાઈ વત્સુ એ તમિલનાડુની સરકાર છે એને પોતાનું રાજ્ય ગીત જાહેર કર્યું છે. તો ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. તમિલનાડુની સરકાર છે એને પોતાનું રાજ્ય ગીત જાહેર કર્યું છે, અને તમિલ થાઈ વસ્તુ છે એને પોતાનું રાજ્ય ગીત જાહેર કર્યું છે. ઓકે, બાકી તમિલનાડુ વિશે થોડા ઘણા પોઈન્ટ યાદ રાખશું. રાજધાની ચેન્નાઈ છે, ત્યાંના મુખ્યમંત્રી MK સ્ટાલિન છે, અને ત્યાંના રાજ્યપાલ કોણ છે તમિલનાડુના હાલમાં? RN રવિ. અને તમિલનાડુનું જે રાજ્ય નૃત્ય છે કયું છે? ભરતનાટ્યમ છે. ઓકે, આ તો થઈ તમિલનાડુની વાત. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અત્યારે રાજધાની તો ગાંધીનગર છે, તો ખબર જ છે. બાકી ગુજરાતનું રાજ્ય ગીત કયું છે? ગુજરાતનું રાજ્ય ગીત ઘણાની ખબર હોય, જય જય ગરવી ગુજરાત છે, બરાબર, એ ગુજરાતનું રાજ્ય ગીત છે. ઓકે, આ કોણે લખેલું છે એ પણ ખબર હોવી જોઈએ.
કવિ નર્મદ શંકર દવે દ્વારા છે, જેને આપણે નર્મદ તરીકે ઓળખીએ છીએ. ગુજરાતી ભાષાનો સૌપ્રથમ શબ્દકોશ પણ એમણે તૈયાર કરેલો છે. બરાબર, નર્મકોશ એ ગુજરાતી ભાષાનો સૌથી પહેલો શબ્દકોશ છે, એ પણ એમણે તૈયાર કરેલો છે. ઓકે, બાકી આ જય જય ગરવી ગુજરાત છે, બરાબર, એક કવિતા છે. બરાબર, જય જય ગરવી ગુજરાત દીપે અરુણ પ્રભાત, આ બાકી જોરદાર કવિતા છે અને એ એમણે લખેલી હતી 1873માં. તો 1873માં એમણે કવિતા લખેલી હતી, જેને ગુજરાત રાજ્યની સરકારે પોતાનું રાજ્ય ગીત જાહેર કર્યું છે, જય જય ગરવી ગુજરાત. ઓકે, બાકી ગુજરાતનું રાજ્ય પ્રાણી સિંહ છે, રાજ્ય પક્ષી સુરખાબ છે અને રાજ્ય નૃત્ય કયું છે? ગરબા. ધ્યાન રાખજો, ગરબી નથી, ગરબા છે. ગરબી પણ ઓપ્શનમાં આપેલું હોય જ્યારે આવું પૂછે ત્યારે. તો ગરબા છે આપણું રાજ્ય નૃત્ય છે. ઓકે, ચાલો એ પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં ડીઆરડીઓ છે એમણે અગ્નિ પ્રાઇમ મિસાઇલ છે એનું સફળ પરીક્ષણ કયા રાજ્ય ખાતેથી કર્યું છે? તો અગ્નિ પ્રાઇમ મિસાઇલનું સફળ પરીક્ષણ હાલમાં જ કરવામાં આવ્યું છે ઓડિશાના બાલાસોર ખાતેથી, ઓડિશાના દરિયા કિનારા ખાતેથી. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ઓડિશાના દરિયા કિનારા ખાતેથી ઓડિશાના બાલાસોર જિલ્લામાં આ અગ્નિ પ્રાઇમ મિસાઇલ છે એનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે. ઓકે, અને અગ્નિ પ્રાઇમ મિસાઇલની વાત કરું તો એ એક ન્યુક્લિયર કેપેબલ બેલેસ્ટિક મિસાઇલ છે. તો એ પણ યાદ રાખજો, અહીંયા ન્યુક્લિયર કેપેબલ બેલેસ્ટિક મિસાઇલ છે. અને આ મિસાઇલ છે એની રેન્જ કેટલી છે? મિસાઇલ છે, બરાબર, એની રેન્જ છે 1000 થી લઈને 2000 કિલોમીટર સુધીની. ઓકે, અને આ જે મિસાઇલ છે અગ્નિ પ્રાઇમ અથવા તો અગ્નિ પી તરીકે ઓળખાય છે. તો એ અગ્નિ ક્લાસ મિસાઇલ છે, એની નવી પેઢી છે, એનું અપગ્રેડેડ વર્ઝન છે. તો એ પણ યાદ રાખજો, અગ્નિ પ્રાઇમ મિસાઇલ એ અગ્નિ મિસાઇલો જે હતી, ઓકે, તો એનું અપગ્રેડેડ વર્ઝન છે. તો એ પણ યાદ રાખશું. ઓકે, બાકી અગાઉના અત્યાર સુધીમાં જેટલા પણ મિસાઇલોના પરીક્ષણ થયા છે એ બધા એક પછી એક આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલા વાત કરું તો રશિયાએ એક ઝિક્રોન નામની હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલનું સફળ પરીક્ષણ કરેલું હતું. તો પ્રશ્ન પૂછી શકે કે ઝિક્રોન નામની હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલનું સફળ પરીક્ષણ કોણે કરેલું હતું? તો કે રશિયાએ. કયા દેશે કરેલું? એવું સીધો ડાયરેક્ટલી વન લાઇનર ક્વેશ્ચન આવે તો રશિયા. ઓકે, અથવા તો એની મિસાઇલનું નામ પૂછી શકે તો ઝિર્કોન નામની આ મિસાઇલ છે. ઓકે, ત્યારબાદ વાત કરું તો હૈદરાબાદની સ્કાયરૂટ એરોસ્પેસ છે, એણે આ જે ખાનગી કંપની છે સ્કાયરૂટ એરોસ્પેસ છે, એ ખાનગી કંપની છે, એણે સૌ પ્રથમ ક્રાયોજેનિક રોકેટ એન્જિન છે પોતાનું ખાનગી રીતે બનાવેલું ક્રાયોજેનિક રોકેટ એન્જિન, એનું નામ આપેલું છે એમણે ધવન-1. તો એનું સફળ પરીક્ષણ કરેલું હતું. તો ક્વેશ્ચન એમ પણ પૂછાય કે કઈ કંપની આ કરેલું? તો સ્કાયરૂટ એરોસ્પેસ. અથવા એમ પણ પૂછે કે આ ક્રાયોજેનિક રોકેટ એન્જિનનું નામ શું છે? તો ધવન-1. યાદ રાખજો. ઓકે, હૈદરાબાદની છે આ કંપની. આ ઉપરાંત બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે, એના એર વર્ઝનનું ઓડિશાના દરિયા કિનારા ખાતે આવેલું ચાંદીપુર ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ છે, ત્યાંથી સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે ભારત અને રશિયા બંને દ્વારા મળીને બનાવવામાં આવી છે. રશિયાની મોસ્કો નદી અને ભારતની બ્રહ્મપુત્રા નદી બંનેનું કોમ્બિનેશન કરીને આ મિસાઇલને નામ આપેલું છે બ્રહ્મોસ. ઓકે, ત્યારબાદ વાત કરું તો ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન ડીઆરડીઓ, એમણે પિનાકા એક્સટેન્ડેડ રેન્જ એટલે કે પિનાકા ઈઆર મિસાઇલ છે એનું સફળતાપૂર્વક પરીક્ષણ કરેલું હતું રાજસ્થાનના પોખરણ ખાતેથી. બરાબર, આ ખાસ યાદ રાખજો, પિનાકા ઈઆરનું સફળ પરીક્ષણ ખાતે કરેલું હતું રાજસ્થાનના પોખરણ ખાતેથી. આ ઉપરાંત એરિયા ડેનિયલ મ્યુનિશન્સ અને સ્વદેશી રીતે વિકસિત કરેલું ફ્યુઝ, આનું પણ સફળ પરીક્ષણ કરવામાં આવેલું હતું. સ્ટેન્ડ ઓફ એન્ટી ટેન્ક મિસાઇલ અથવા તો સેન્ટ મિસાઇલ, એનું સફળ પરીક્ષણ ડીઆરડીઓ અને ઇન્ડિયન એરફોર્સ દ્વારા રાજસ્થાનના પોખરણ ખાતેથી જ કરવામાં આવેલું હતું. તો આટલી જેટલી પણ અગત્યની મિસાઇલો છે જેના પરીક્ષણ હાલમાં જ થયેલા છે છેલ્લા 1-2 મહિનાની અંદર, એ બધી અહીંયા કવર કરી છે. છતાં પણ કાંઈ રહી જતું હોય તો કોમેન્ટ બોક્સ ખુલ્લું છે, તમે કોમેન્ટ કરી શકો છો. તો નવેમ્બરથી લઈને અત્યાર સુધીમાં જેટલી પણ મિસાઇલોના પરીક્ષણ થયા છે મોસ્ટ ઓફ બધા કવર કરવાનો પૂરો પ્રયત્ન છે. છતાં પણ કાંઈ રહી જતું હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરી શકો છો, જેથી આપણે આગળના વિડીયોમાં એને પણ રિવાઇઝ કરી લઈએ. ચાલો, એ પછીનો ક્વેશ્ચન આપણી સામે સ્ક્રીન પર આવી ગયો છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એમણે ગંગા એક્સપ્રેસ વે છે એના નિર્માણની આધારશિલા રાખી છે. આ કયા બે શહેરોને જોડશે? ગંગા એક્સપ્રેસ વે. ઓકે, તો એનું નિર્માણ માટે આધારશિલા રાખી છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ, અને આ કયા શહેરને જોડશે એવું પ્રશ્ન છે. તો આ જોડશે મેરઠ અને પ્રયાગરાજને. ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે, મેરઠ અને પ્રયાગરાજ બંને શહેરોને જોડશે આ ગંગા એક્સપ્રેસ વે.
જેની આધારશિલા હાલમાં નરેન્દ્રભાઈ મોદીએ ક્યાંથી રાખી છે? ઉત્તર પ્રદેશ ખાતેથી રાખી છે. ઉત્તર પ્રદેશના કયા શહેર ખાતેથી રાખી છે? શાહજહાંપુર ખાતેથી રાખી છે. એ પણ યાદ રાખજો. ઉત્તર પ્રદેશનું કયું શહેર છે? શાહજહાંપુર છે. ત્યાંથી આ આધારશિલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાખી છે. જોઈ શકો છો અહીંયા તમે શિલાન્યાસ વાળું તકતી મૂકેલી છે. ઓકે, અને મેરઠ અને પ્રયાગરાજને જોડશે એ પણ અહીંયા લખેલું છે. બરાબર. તો કુલ આની લેન્થ કેટલી છે? 594 કિલોમીટર છે. એ પણ અહીંયા ઓફિશિયલ આંકડામાં લખેલું જ છે. ઓકે, અને કુલ આમાં ખર્ચો કેટલો આવશે? ખર્ચો આવશે 36,200 કરોડ રૂપિયાનો. ઓકે, અને બાકી એક આમાં ઇમરજન્સી લેન્ડિંગ માટે 35 કિલોમીટર લાંબી ઇમરજન્સી લેન્ડિંગ સ્ટ્રીપ પણ બનાવવામાં આવશે. એ બનાવવામાં આવશે શાહજહાંપુર ખાતે. આ હાઈવેની અંદર જ કવર થશે. ઓકે, તો એક ઇમરજન્સી લેન્ડિંગ પણ બનાવવામાં આવશે. 35 કિલોમીટર લાંબુ છે. શાહજહાંપુર ખાતે આ બનશે. ઓકે, આ ઉપરાંત ઉત્તર પ્રદેશનું થોડુંક રિવિઝન કરીએ તો નવેમ્બર 2021માં ઉત્તર પ્રદેશે વ્રજ મહોત્સવની ઉજવણી કરી લીધી, અથવા તો વ્રજ ઉત્સવ પણ કહે, અથવા તો વ્રજ મહોત્સવ પણ કહે, જે પણ આવે. ચાલો, એ પછી વાત કરું તો ઉત્તર પ્રદેશના રામપુર અને ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે અનુક્રમે છે 31મું અને 32મા હુનર હાટનું આયોજન કરવામાં આવેલું હતું. તો એ પણ યાદ રાખજો. ઉત્તર પ્રદેશ રાજ્ય ખાતેથી છે 341 કિલોમીટર લાંબા પૂર્વાંચલ એક્સપ્રેસ વેનું પણ ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. 341 કિલોમીટર લાંબો પૂર્વાંચલ એક્સપ્રેસ વે છે, એનું પણ ઉદ્ઘાટન ઉત્તર પ્રદેશ ખાતેથી થયેલું હતું. આ ઉપરાંત ઉત્તર પ્રદેશ રાજ્યનો સૌથી પહેલો એન્ટી એર પોલ્યુશન ટાવરનું ઉદ્ઘાટન ક્યાંથી થયું હતું? નોઈડા ખાતેથી કરવામાં આવેલું હતું. 3 દિવસ માટે ઉત્તર પ્રદેશમાં કાશી મહોત્સવનું પણ આયોજન કરવામાં આવેલું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, એમણે ઉત્તર પ્રદેશની અંદર મોહબા અને ઉત્તર પ્રદેશના ઝાંસી જિલ્લા, આ બંનેમાંથી છે વિકાસલક્ષી પ્રોજેક્ટ છે એ રાષ્ટ્રને સમર્પિત કરેલા હતા. તો એ પણ યાદ રાખશું. અને બાકી ઉત્તર પ્રદેશ રાજ્ય છે, બરાબર, હાલમાં જ જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે ઉત્તર પ્રદેશ રાજ્ય છે ત્યાં સૌથી વધુ ઇલેક્ટ્રિક વ્હીકલનું વેચાણ થયું છે. સમગ્ર ભારતની અંદર ઇલેક્ટ્રિક વ્હીકલનું સૌથી વધુ વેચાણ કયા રાજ્યમાં થયેલું છે? પૂછાઈ શકે આવો પ્રશ્ન. તો ઉત્તર પ્રદેશની અંદર. બીજા ક્રમે દિલ્હી હતું, પહેલા ક્રમે ઉત્તર પ્રદેશ હતું. ઓકે, ઉત્તર પ્રદેશ છે, ઉત્તર પ્રદેશમાં મેરઠ ખાતે સ્પોર્ટ્સ યુનિવર્સિટીની સ્થાપના કરવા અંગેની પણ જાહેરાત કરવામાં આવેલી હતી. અને બીજું પણ એક અગત્યનો પોઈન્ટ હતો, ઉત્તર પ્રદેશ છે એને ફિલ્મ શૂટિંગ માટે સૌથી અનુકૂળ રાજ્ય જાહેર કરવામાં આવ્યું હતું. ફિલ્મ શૂટિંગ માટે સૌથી અનુકૂળ રાજ્ય. ઓકે, આ બધા ફિલ્મ ફેર એવોર્ડ ડિક્લેર થયા હતા એમાં બધું. ચાલો, એ પછીની વાત કરું તો હાલમાં જ ટોક્યો પેરા ઓલિમ્પિક 2020માં બેસ્ટ ફિમેલ ડેબ્યુટ એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? બેસ્ટ ફિમેલ ડેબ્યુટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલું છે અવની લાખેરાને. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. અવની લાખેરા છે, એણે ટોક્યો પેરા ઓલિમ્પિક હતી એમાં 2 મેડલ જીત્યા છે, અને આ 2 મેડલ જીતનારી સૌથી પહેલી મહિલા છે, અને સૌથી પહેલી વ્યક્તિ પણ કહી શકો, સૌથી પહેલી મહિલા પણ કહી શકો. ઓકે, તો અવની લાખેરા છે, એમણે એક તો ગોલ્ડ મેડલ મેળવીને બતાવેલો છે આપણા ભારત માટે. ઓકે, અને ટોટલ ઓલિમ્પિકની અંદર આમાં એમણે 2 મેડલ મેળવેલા હતા. એક જ ઓલિમ્પિકમાં 2 મેડલ. બરાબર. તો એમણે ઇતિહાસ રચ્યો છે અને સૌથી પહેલી ભારતીય મહિલા બની છે. આ એવોર્ડ અંગેની જાહેરાત કોણે કરી છે? બેસ્ટ ફિમેલ ડેબ્યુ એવોર્ડ અવની લાખેરાને મળેલો છે એવી ઇન્ટરનેશનલ પેરા ઓલિમ્પિક કમિટીએ જાહેરાત કરી છે. અને બાકી વાત કરું તો અવની લાખેરા છે, બરાબર, એ 2020ના ટોક્યો ઓલિમ્પિક્સની અંદર છે, એણે પ્રથમ ગોલ્ડ મેડલ પણ જીતીને ઇતિહાસ રચેલો હતો, અને 2 પેરા ઓલિમ્પિક મેડલની અંદર 2 મેડલ જીતનારી સૌથી પહેલી ભારતીય મહિલા પણ બનેલા હતા. બાકી ભારતનું પેરા ઓલિમ્પિક ગેમ્સની અંદર પરફોર્મન્સની વાત કરું તો ભારતે પેરા ઓલિમ્પિક ગેમ્સ હતું આ વખતે ટોક્યોની અંદર, એમાં કુલ 5 ગોલ્ડ મેડલ જીતેલા હતા, 8 સિલ્વર મેડલ જીતેલા હતા અને 6 બ્રોન્ઝ મેડલ જીતેલા હતા. તો એ પણ યાદ હોવું જોઈએ. એક ક્વેશ્ચન અહીં તમને પૂછું છું, જે ઓલિમ્પિક રમત હતી એમાં ઓલિમ્પિક રમત 2021ની ટોક્યો ઓલિમ્પિક રમત, પેરા ઓલિમ્પિકની વાત નથી કરતો, 2021ની ઓલિમ્પિક ગેમ્સ, એમાં માત્ર આપણે એક જ ગોલ્ડ મેડલ જીતેલો છે. એ ગોલ્ડ મેડલ આપણે ભારતને કોણે અપાવેલો છે? બરાબર, ટોક્યોની પેરા ઓલિમ્પિક રમત, પેરા ઓલિમ્પિક નહીં, ઓલિમ્પિક રમત 2021ની, એમાં ભારતે માત્ર એક જ ગોલ્ડ મેડલ આ વખતે જીતેલો છે, અને આ ગોલ્ડ મેડલ છે ભારતને કોણે અપાવેલો છે? એનો આન્સર તમારે મને આપવાનો છે કોમેન્ટમાં. ઓકે, તો આજનો એક પ્રશ્ન તમારા માટે.
વાત કરશું હવે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં ટ્રુ કોલર દ્વારા જાહેર કરવામાં આવેલા એક રિપોર્ટ પ્રમાણે છે ભારત સૌથી વધુ સ્પામ કોલ્સ ની અંદર છે વિશ્વમાં કેટલામાં સ્થાન પર રહ્યું છે? સૌથી વધુ સ્પામ કોલ્સ ની અંદર છે વિશ્વમાં ભારત ચોથા ક્રમ પર છે, પ્રથમ ક્રમ પર બ્રાઝિલ છે. ઓકે. તાજેતરમાં ગાંજા છે, ગાંજાના વ્યક્તિગત ઉપયોગ માટે મંજૂરી આપનાર સૌથી પહેલો યુરોપિયન દેશ કયો બન્યો છે? ગાંજા છે, ગાંજો એના વ્યક્તિગત ઉપયોગ માટે છે મંજૂરી આપનાર સૌથી પહેલો યુરોપિયન દેશ બન્યો છે માલ્ટા. બરાબર. ગાંજો છે માત્ર નશા માટે જ નથી વપરાતો. ગાંજો છે એમાંથી દવા પણ ઘણી બધી બનાવવામાં આવતી હોય છે. તો અત્યારે યુરોપિયન દેશ એવો સૌથી પહેલો બન્યો છે કે જેને ગાંજાના વ્યક્તિગત ઉપયોગ માટે પણ મંજૂરી આપી છે, અને એ દેશનું નામ છે માલ્ટા. ઓકે. હાલમાં જ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ એક બુક લોન્ચ કરી છે. બુકનું નામ છે ગાંધી ટોપી ગવર્નર. ઓકે. આ પુસ્તક હાલમાં જ રિલીઝ થયું છે, અને આ પુસ્તકના લેખક કોણ છે? પુસ્તકના લેખક છે ડોક્ટર યરલા ગદ્દા લક્ષ્મી પ્રસાદ. યરલા ગદ્દા લક્ષ્મી પ્રસાદ. તો નામ યાદ રાખજો. હાલમાં જ કયા રાજ્યની સરકાર છે જેણે ખેલ નર્સરી સ્કીમ 2022-23 લોન્ચ કરી છે, જેથી રાજ્યમાં રમતગમત ક્ષેત્રની અંદર વિકાસ કરી શકાય? તો આ સ્કીમ છે હાલમાં લોન્ચ કરી છે હરિયાણાની સરકારે. તો આન્સર આવશે હરિયાણા. ઓકે. બાકી હરિયાણાના મુખ્યમંત્રી અને રાજ્યપાલ મને ફટાફટ તમારે કોમેન્ટમાં કહેવાના છે, તો આવડવું જોઈએ. થોડાક દિવસ પહેલા જ આપણે ડિસ્કસ કરેલું હતું. હાલમાં જ ધ ઇન્ડિયન ન્યૂઝપેપર સોસાયટીના અધ્યક્ષ તરીકે કોણ ચૂંટાયું છે? ધ ઇન્ડિયન ન્યૂઝપેપર સોસાયટીના અધ્યક્ષ તરીકે ચૂંટાયા છે મોહિત જૈન. તો આન્સર આવશે મોહિત જૈન. તાજેતરમાં કેન્દ્રીય રક્ષા મંત્રી રાજનાથસિંહ એમના દ્વારા કુલ કેટલી ભાષામાં એનસીસી દ્વારા રચિત રાષ્ટ્રીય એકતા ગીત લોન્ચ કરવામાં આવેલું છે? રાજનાથસિંહ આ ગીત લોન્ચ કરેલું છે, અને આ ગીત તૈયાર કરેલું છે એનસીસીએ. કુલ કેટલી ભાષામાં આ ગીતને લોન્ચ કરવામાં આવેલું છે? રાષ્ટ્રીય એકતા ગીત એને નામ આપેલું છે. ઓકે. એનસીસી દ્વારા રચિત રાષ્ટ્રીય એકતા ગીત. ઓકે. એ કુલ કેટલી ભાષામાં રાજનાથસિંહે લોન્ચ કરેલું છે? 22 ભાષામાં લોન્ચ કરેલું છે. ઓકે. ક્વેશ્ચન ઘણી રીતે પૂછાઈ શકે કે આ ગીતનું લોન્ચિંગ કોણે કરેલું? રાષ્ટ્રીય એકતા ગીતનું તો લોન્ચિંગ કરેલું રાજનાથસિંહે. આ ગીત તૈયાર કોણે કરેલું એવું પણ પૂછી શકે, તો એનસીસીએ તૈયાર કરેલું. આવા ઘણા બધા રીતે ક્વેશ્ચન પૂછાઈ શકે, તો ક્વેશ્ચનને પણ ડિટેલમાં વાંચવાનો પ્રયત્ન કરવાનો. બરાબર. ખાલી જવાબ યાદ રાખવાનો પ્રયત્ન નથી કરવાનો તમારે. બરાબર. મારા કરંટ અફેરમાં ક્વેશ્ચન ઉપર પણ ખાસ ભાર મૂકજો. તાજેતરમાં ટાઇફૂન રાય, આ વાવાઝોડાનું નામ છે ટાઇફૂન રાય. ઓકે. એના કારણે કયા દેશમાં સૌથી વધારે નુકસાની થઈ છે? ટાઇફૂન રાયના કારણે સૌથી વધારે નુકસાની થઈ છે ફિલિપાઇન્સની અંદર. તો આન્સર આવશે ફિલિપાઇન્સ. તો 22 ડિસેમ્બરનો વિડીયો અહીં સમાપ્ત કરશું. મળશું આવતીકાલે 23મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.